હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાકડીનું રાયતું। જેના માટે મેં આ ખીરા કાકડી લીધી છે અને છીણી લીધી છે। આવી રીતે મોટા હોલ હોય એ છીણીથી આપણે તેને છીણી લઈશું। હવે આ કાકડીમાંથી બધું પાણી કાઢી લઈશું, નીચોવી લઈશું તેને સારી રીતે અને એને સાઈડ પર રાખી લઈશું। હવે 2 મરચાં છે એને આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું। હવે રાઈ છે એને આપણે આવી રીતે વાટી લઈશું। આવી રીતે વાટવાથી તેનો ટેસ્ટ ખૂબ જ એન્હાન્સ થશે અને રાયતામાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। તો હવે આ રાઈ વાટીને તૈયાર છે। હવે દહીં લીધું છે, દહીંને આવી રીતે સ્ટ્રેનરમાં ગાળી લઈશું, એનું બધું પાણી કાઢી લઈશું। 10 મિનિટ પછી ગળાઈને તૈયાર છે 2 વાટકા। હવે જે છીણીને કાકડી તૈયાર હતી તે લીધી છે, દાડમના દાણા, ઝીણા સમારેલા મરચાં, જીરું વાટેલું, રાઈ વાટેલી, સંચળ, મીઠું અને દળેલી ખાંડ લીધી છે। તેને બધું આપણે આવી રીતે સરસ મિક્સ કરી લઈશું। હવે આપણું સરસ રાયતું તૈયાર છે।